હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું। તો આજે આપણે બનાવીશું આથેલા લીંબુ। આ લીંબુ છે એ કેટલા દિવસ પછી ખાવાના ઉપયોગમાં લઈ શકાય છે અને આના ફાયદા શું છે એ બધી જ વસ્તુ આપણે ડિટેલમાં જોશું। અને કેટલો ટાઈમ સુધી સ્ટોર કરી શકાય છે આ અથાણાને એ બધી જ વસ્તુ ડિટેલમાં કહીશ, તો તમે જોતા રહેજો। તો એના માટે અત્યારે મેં 350 ગ્રામ લીંબુ લીધા છે। લીંબુ પસંદ કરતી વખતે આ બાબતનું ધ્યાન રાખવાનું છે કે લીંબુ છે એ એક પણ ડાઘ વગરના અને એકદમ આછી છાલના હોય। એને તમે ટચ કરશો એટલે તમને ખ્યાલ આવે, કડક એકદમ જાડી છાલ નહીં હોય પણ અંદરથી એકદમ રસવાળા અને આવી પતલી એની આછી છાલ હોય, એની સ્કિન આછી હોય એવા લીંબુ આપણે પસંદ કરવાના છે। હંમેશા હાથે લીંબુ આપણે ત્યારે લીંબુની પસંદગી એ ખૂબ જ મેટર કરે છે। ત્યાર પછી આપણે લીંબુને ધોઈ અને કોરા કરી લીધા છે અને આ રીતે એકમાંથી બે એમાં ચીરી કરી અને 4 કટ આપીશું। તો આ રીતે તમે જોઈ શકો છો કે નીચેથી એ જોઈન્ટ જ છે અને ઉપરથી એને કટ આપ્યો છે એક પ્લસ જેવું સાઇન। આની પહેલાં મેં સુગર ફ્રી લીંબુનું અથાણું પણ ચેનલ પર છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ। આવા આછી છાલના લીંબુ લેવાથી આ એકદમ રસવાળા લીંબુ હોય છે, તમે જોઈ શકો છો કટ કરીએ છીએ ત્યારે પણ રસ નીકળે છે। તો બધા જ લીંબુ આપણા તૈયાર થઈ ગયા છે કટ કરીને। હવે આપણે એક મિક્સચર તૈયાર કરીશું। તો સૌથી પહેલાં આપણે એક બાઉલ લીધું છે, એની અંદર આપણે હળદર લેશું। આ લીંબુની અંદર ભરવા માટે 2 ચમચી આપણે હળદર લઈએ છીએ। આ અથાણું એકદમ હેલ્ધી છે, આની અંદર તેલનો કે કંઈ જ ઉપયોગ નથી થતો કે કોઈ વધારાના મસાલા વગર બની જાય છે આ। ત્યાર પછી આની અંદર આપણે મીઠું લઈએ છીએ। તો આપણે 4 થી 5 ચમચી અત્યારે આપણે મીઠું લઈએ છીએ। તમારે જોઈ લેવાનું તમારી પાસે કેટલા લીંબુ છે એ રીતે તમારે આ મિશ્રણ તૈયાર કરવાનું। આમાં કોઈ પ્રપોર્શન ફિક્સ નથી કે આટલું મીઠું લેવાનું કે આટલું લેવાનું, તમારા જેટલા લીંબુ હોય એ પ્રમાણે તમારે લેવાનું। જો ઓછું લાગે તો ફરીથી આ મિશ્રણ તૈયાર કરીને લઈ શકાય અને જો વધે તો તમે આને પછી ઉપયોગમાં લઈ શકો છો બીજા। આમાં જે આ સિંધવ ને હું બેઉ મિક્સ કરીને મીઠું યુઝ કરું છું એટલા માટે મેં એનો અમુક ચંક્સ રહ્યા છે એને બધા ભાંગી અને સરસ આ હળદર મીઠાનું મિશ્રણ છે એને મિક્સ કરી નાખવાનું છે। આ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। હવે આપણે આપણા લીંબુ છે એ લઈ લેવાના છે અને લીંબુની અંદર આ રીતે પહેલાં એક કટની અંદર હળદર મીઠું ભરવાના છે। તો એકદમ દબાવી અને અંદર સુધી સરસ ભરી લેવાના છે। ત્યાર પછી બીજી સાઈડ ખોલી અને એ સાઈડ પણ ભરી લેવાના છે, તમે જોઈ શકો છો હું કહું છું એ પ્રમાણે। અને એને સહેજ પ્રેસ કરવાનું છે એટલે એનું અંદર જે મસાલો છે એ બધો જ ચોંટી જાય। હવે આ રીતે આને સરસ દબાવી અને ડાયરેક્ટ તમારે જે જારની અંદર આ લીંબુને રાખવા છે એમાં ડાયરેક્ટ એની અંદર જ મૂકતું જવાનું છે। તો અત્યારે હું આ રીતે આ બરણી લીધી છે અને કાચની બરણીની અંદર જ રાખવાના, એરટાઈટ જે કાચની બરણી હોય એની અંદર સ્ટોર કરવાના। તો એમાં આપણે અંદર 1 લીંબુ મૂકી દીધું છે। હવે એ જ રીતે આપણે સેમ બીજું લીંબુ છે એને પણ ભરી લેશું। દાળ ભાત શાક રોટલી ગમે તેની સાથે આ મેચ થઈ જાય છે અને અડદની દાળ ને રોટલા સાથે તો બહુ જ મસ્ત લાગે। અથાણું બનાવી અને 1 થી 2 વર્ષ સુધી આને કંઈ જ નથી થતું। જેમ જૂના લીંબુ હોય તમારી પાસે આથેલા એમ એ વધારે સારા અને વધારે ગુણકારી થતા જાય છે। તો આ રીતે આપણે બધા જ લીંબુ છે એ ભરી લીધા છે અને આટલું 2 ચમચી જેટલું આ હળદર મીઠાનું મિશ્રણ પડ્યું છે, બચી ગયું હતું, તો એને હું પછી શાકના ઉપયોગમાં શાક બનાવીએ ત્યારે એમાં ઉપયોગમાં લઈ લઈશ। હવે તમે જોઈ શકો છો કે આ આપણે અત્યારે આથેલા લીંબુ છે અને આ છે એ મારી પાસે 2 મહિના પહેલાંના છે। જો તમે આ અડધી બરણી ખવાઈ ગયા છે અને અડધી બરણી જેટલા છે, તો મેં સર્વ કરીને તમને એ બતાડું છું।
જો અત્યારે આપણે આથ્યા છે એ લીંબુને આપણે અત્યારે આ રીતે એરટાઇટ જારની અંદર બંધ કરી અને મૂકી દીધા છે અને આને 15 દિવસ માટે એમનેમ એઝ ઇટ ઇઝ રાખી દેવાના છે. એટલે 15 દિવસ પછી આ છે અથાઈને આ બાજુમાં જે ડીશમાં કાઢ્યા છે આવા થઈ જશે અને પછી આને ખાવામાં ઉપયોગમાં લઈ શકાય છે. જો તમે કેટલા સરસ પોચા થઈ ગયા છે. અત્યારે ચોમાસામાં હમણાં કંઈ જ શાકભાજીને નહીં આવે ત્યારે અથાણા સલાડ ન હોય તો ત્યારે તમે આ રીતે આ લીંબુ આથીને ખાઈ શકો છો. પેટના ગમે તેવા જૂના રોગ હોય, પેટમાં દુખાવો, ગેસ, અપચો બધું જ આ લીંબુથી મટી જાય છે. આના અનેક ફાયદા છે આ અથાણાના. આ આથેલા લીંબુ છે એ તમે જમવાના ઉપયોગમાં ગમે ત્યારે લઈ શકો છો. જ્યારે પેટ ભારે લાગતું હોય, તમને ઓટકાર ખરાબ આવતા હોય તો તમે આ લીંબુની 1 કે 2 ચીરી એમનેમ ખાઈ લેશો તો પણ તમને સાવ તરત જ પેટમાં રાહત થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.